સુખ દુઃખ જીવનમાં આવે છે કાયમ દિવસો હરખા નથી હોતા એટલે આપણે દેવીને સમજવું પડે છે આ સમય મારી દેવી જોવો તો જગતની મારી મારી વસ્તી મારી માથે રોડાની ગાડી થઈ જાય તારી રાજ પણ તેની બાપને દેવી આવી ભીને ખમા મારી ડબલે બસતી તું મને પોકાર પાડો છો તમે પોકાર પાડો ને આવીને ઊભી નો રો જગતની માલપા નંબર પાડવી પાછી પડું ને તેથી મને છોકરીને ખોટ લાગે મારી રાજ મારી નબળી નાતી તારી દીજામાં ઓશિયાળો ટપોરો મારા બાપ બાવલની આ નબળી વસતી તારા ભાગી આવી મારા બાપ મોતીડાની દીદી મારા દાદા પવનની દીદી એ લગડો ભાગલો તારા ભાઈ આવ્યો મારી માં જોગણી મારા બાપ આવડો મારા બાપ દહમતી વસ્તીનો આ કરિયાણાની જગતમાં ઉનમે નસને નોન માડું તમને જોગણીને ખોટ લાગે મને મારી વસ્તી માં કોઈ રાવા લાગે કોઈ લાગ્યા જાગે તો લાગલા કરના ફેરથી પાછી પડું ને તેથી મને જોગણીને ખોટ લાગે મારી ના આન બળી વસતી ક્યાં ગયું ભીલ છે મારા બાપ બાબલી આપણે વસ્તી કોની આગળ આવડી રાવું કરશે મારા બાપ બાવલી દેવી મારા બાપ સહમતી દેવી મારી નબળી વસતી નો ધની મટી જાવ તો મને જોગણીને ખોટ લાગે મારી નબળી વસ્તીને તો સાસડી રેડી મેલી અને હારા હંગાતે હાલતી થાવ તો મને જોગણીને મને દાદા ભાવની દેવીને ખોટ લાગે મારી ના તો મારી ઉજળી ના ઝપાની દેવી મારી માશા મયું મારી રાત નો યહો ભાગી છે આજ જા મારી રાત નો પિયાવો મટી છે મારી વસ્તી તો હું મારી રાત મને જોગણીને જો આવીને મારી જગતમાં ઓછાળો આહુડો પડે ઓછાળો આહુડાનો હિસાબ ન કરી દઉં ને એટલે મને જોગણીને જગતની મારી પાસે માથે ઓને ઓને તને ઘરની ડળા પડી જાય ને એટલે મારા બાપ બાપની દેવી આવી ઉભી રહેશે હો જો મારી દેવલાની વસ્તી મારી દેવલાની વસ્તી મને ભૂલતા નહીં હો એ ભાઈઓ મારો દેવલાનો સાથ સુજો ભાગલાથી કઈ કઈ લે મારા બસડા માથે ખરખરની વેળા કઈ પડે ને રવા દે દિલા મારી જગ્યામાં ઓછાલો આહુડ પાડતો ને બાપ કોઈ મારી વસ્તી માથે મારી વિશ્વાસી વસ્તી માથે હેરું કરે હેરાનો હિસાબ સેતી તો પાછી પડું ને તો મને જોગણીને મને દાદા બાવળની દેવીને ખોટ લાગે મારી ના મારી બાતો કરી મારા બાપ બાવળની આ વસ્તી માયા મારા બાપ બાવળની બાપ સહમતી વાહ મારે
તારી સિવાય અમારું કોઈ નથી. વાદે મારી માથો ગણી, વાદે મારા બાપ બાબની, મને ક્યાં જેવી બની છે. તું તો મારી દિયાનો સાગર કહેવાય, મારા બાપ બાબની. તું તો મારી દિયાનો ખજાનો, તું તો મારી હાજા મોતીની વેણું કહેવાય મારી માં ધોકણી. કોઈ મને બીજા માથે તો મને ધોકણીને અને મને મેલડીને મને ખેતલિયાને આ જગત માથે ઓળખી જાય. એનો દુઃખ ભાંગીને ભૂકો ઢોકળી નાખું. તેથી મને ધોકણીને મને મેલડીને ખોટ લાગે મારી નાય. નાનપણમાંથી માવતર વ્યા ગયા હોય, માથે ખનખનની વેળા પડી હોય ને મારી નાય. એક ટકનું ઘરમાં અનાજનું હોય અને નાના નાના બસડા લઈ દેવીની જગત માથે ઓરસા વાહનો પાડી ત્યાં જઈને મારા બસડાને દબાવું મારા બાપ આવે દેવી. નાના નાના બસડા લઈ પરદેની ધરતી માથે હાલતા થાવી. જાઓ મારી વસ્તી જાઓ, મહેનત મજૂરી કરે. આવો આઠમનો તહેવાર આવે, ગામો ગામ માતાજીના મઢડે માના નોરતા ઉજવે છે, આઠમ ભરે છે. અને આ વસ્તી ભાઈ ભાડાનો મેળ જોવા આવે. એટલે ગામમાં જાય આપણે દેવી પૂજકના નેહાડાની માલપા ડાકલાના અવાજ આવ્યો. શું કરો છો ભાઈઓ? આજે અમે અમારી દેવીને સંભાળવી છે ભાઈઓ ભેગા મળી. બોર બોર જેવા આંખમાં આહોડા પડી જાય મારી નાય. અમે મહેનત મજૂરી કરી પણ અમને ભાડાના પૈસા નો મળ્યા મારી દેવી. આખી જિંદગી મહેનત મજૂરી કરી પણ અમને ભાડાના પૈસા નો મળ્યા. અમારી ભાઈ આજ ભાડાના પૈસા હોત અમારા ગામ જઈ મારા બાપની દેવીના દર્શન કરત. મારા બાપ બાવનની દેવી આજ અમારી પાસે ભાડાનો પૈસા ન મળ્યા. તું મારા બાપ બાવનની દેવી આનબળી સુધીનો ધણી મટી ગઈ. ગીરે આવી ઓછા વાહન પાડી પોતાના ઘરેથી રોટલા શાક રાંધી. કેમ તમારું મોઢું પડી ગયું છે? આજ આઠમનો તહેવાર છે. જગત આખી દેવીના નિવેદ કરે છે, બાપની દેવીને સંભાળે છે. અને મારી પાસે 5 રૂપિયા ભાડાનો મેળ હોય. મારા બાપ બાવનની દેવી હા ભલી જાય મારી વસ્તી. હા મારી
હાજે વાળુનો ટાઈમ થયો પોતાના પત્ની પોતાનું ભાણું કરીને આવે છે હશે આપણા ભાગ્યમાં દેવીના દર્શન છે બાપ ખાઈ લ્યો પોતાના ધણીને કહેશે બે બટકા અનાજ રવા દે ઉપાધિ કરો માં દેવી જરૂર આપણું દેવી સાંભળશે હો મને ભૂખ નથી લાગી મારી દેવી છોકરાને તો ખવડાવી લે તું ખાઈ લે મારે ખાતી નથી મને ભૂખ નથી લાગી દેવી પૂજકના નેહડાની માલપા ડાકલાનો અવાજ આવે ના જઈ બેઠો ઓછાળું આહુડું પાડ્યું હે ભાઈ તમે દેવીને જમાડો છો દીકરો ભૂખ્યો હોય ને માં જમી લે આવું બને ખરું નો બને હે તા મારા બાપ બાબા ની હાફળી જાય એ મારી વસ્તી વાજો વાજો મારી કીધી કરો મારી સુરતા રાખો મારી હામો હા રાખો અરે એક દીધો તમારી જગતમાં છે કોઈ દાઈ તો કમીનો રવા દો ને તો મને ઢોકળીને ખોટ વાગે મારી નાય પણ દેવીની કીધી કરવી પડે બાપ દેવીના હિસાબ કરવું પડે ઈ મારા બાપ બાબા ની આવી ઉભી મારી ગંગાજી સપના હાલો મારી મસ્તી મારી વિદ્યા કરિયાણાની જગત એને મોટી જાતનો હિસાબ સૌ કરી દઉં ને જોજે હો મારી આ વસ્તીનો હિસાબ કરીને ખાજે હો રવા દે મારા બાપ બાવનની દેવી હવે તો બહુ વેળા પડી બહુ ખનખનની વેળા પડી દુઃખ બહુ વસ્તુએ સાહસ કર્યું હવે જરૂર તારે આવડો હિસાબ કરવો પડે હો બોલે વાલા તાઈ આયા મારા બાપ બાવનની ડાયાના પડ્યા દુકાન વાલા વિદેશી ડાયાના પડ્યા દુકાન હવે તને મનાવે એવા હિરલા નથી રહ્યા જગતની માલિકા મારા બાપ આવ્યા મારો મામા રૂપલો હતો ને મટલી કોરે બેઠો હોય બેઠા બીડી પીતા જોજે હો મારી રૂપલાની હવે સાચી જિંદગી છે મારા બાપ બાવનની દેવી આ બસના તને ભણાવી અને મારે સ્વર્ગવાસ લાગે હવે વિમાન ચડવા આવે છે મારા બાપ રૂપલા જવા નહીં મળે મારા બાપ બાવનની દેવી આ જગતમાં આવી મારી નાચનો વિહામો હતો મારી નાચનો પિયાવો હતો બાપ હા મારી હા મારી નાચનો વિહામો હતો મારી નાચનો એથી પિયાવો હતો મારી નાચનો રોટલો હતો મારો બાપો રોટલો હતો ને બરાબર છે મારી હાસુ હા હાસુ છે મારી હાસુ તારું હાસુ બાપ તું તો મારી રાખ મનાસની કરજી સુની મારા બાપ બાવનની દેવી બરોબર બનો
આ કંકીડામાં બમરો બેહવા દેશની મારી હાલો મારા હસડ્યો એ સાયર ને મનાવી કદાચ આપણે કરોડપતિના દીકરા હોય ને દાજી મામા તો દેવી વિના જગતની માલપા ફૂલું ફૂલું લાગે હો મારી નાથ દેવીની માથા મીઠી મેરી હોય ને તો ઢેફાની માલપા મરસું રોટલો ખાઈને પણ આમ તો આરામ બાકી તમારા બંગલા ને મોટું હોય ને દુઃખ ને વેદના પીડા હોય ને નો આવે મારા બાપ દેવીની માથા મીઠી મરતી હોય જગતની માલપા અમે તો આ બધું દેવીના સાયા જોઈ બેઠા છે સુખમાં દેવીનો હવે મરી નાખ્યો કારણ જ્યારે સુખના દિવસો હોય ને તેથી દેવી યાદ નથી આવતી મરી નાખ દીદી આપણે રૂપિયાના પાવર હોય લાકડીનો પાવર હોય બેકોમાં બેલેન્સ પીડ્યા હોય એમ થાય કે પણ કોઈ એવું આગ્રામાં અઘરું દવાખાનું આવી જાય ડોક્ટર જેથી એમ કે આપણને કે ભાઈ આ કેસમાં હવે કઈ મારી કારી ફાડો નથી ઘરે લઈ જાઓ જે આની સેવા થાય કરો બાકી અમારી આમાં કાર્ય નહીં પાડો આવી ધર્મની વાતો છે જગતની માલપા મારી નાખ આ એમના નથી આ મહેનત બધા એમના નથી કરી રહ્યા આપણા દેવી પુત્ર સમાજ છે ને 10 રૂપિયા છોકરાને દેવા હોય ને તો વિચાર કરવો પડે સમજ નાખ 2 લાખ રૂપિયાના આંધણ મુકાય છે પણ જેને દેવી જગતની માલપા ભાળી છે ને એને જ ખબર છે બાકી કોઈને ખબર નથી નિર્દલીય હું તો કે નિંદર ભર્યો એને પેટ ભર્યા સુધી ની સગાય અજાણ માણસને રાજ જાણને ભત મરણું એને રાજ પડી નિંદર નથી આવતી ભાઈ એને દેવીની વાતનું દુઃખ હોય ભાઈની વાતનું દુઃખ હોય હગાની વાતનું દુઃખ હોય એ માણસને રાજ પડી નિંદર નથી આવતી આ જગતની માલપા હું સૌ તાલ લગી તો મારી દેવીનો આવડો આ દીકરો ડાકો પડવા નહીં દઉં જે મારથી બનતી કોશિશ કરી કાલ મારી આંખી સફાઈ થશે મારી દેવીનું જગતની માલપા કોઈ નહીં આવા માણસને વિચાર આવે છે આવા દુઃખ પડે છે ઈ માણસ રાતે સપનામાં નિંદર નથી કરતો બાકી તો ખાઈ પીને એસ કરો મારી નાખ રમવાનો ટાઈમ હોય તો રમવું પડે છે ધંધાનો ટાઈમ હોય તો ધંધો કરવો પડે છે અને દેવીનું જ્યારે ટાણું આવે તો દેવીની જગતમાં થઈને હાજરી દેવી પડે છે તણવર હાથથી આપણે મજૂરી કરવી મહેનત કરવી વેપાર કરો ધંધો કરો પણ જ્યારે દેવીનું જગતમાં થાય આવું ટાણું આવે ને તેથી હાજરી પુરાવા જવું પડે છે બાપની દેવી શું કહે છે જાઓ મારી વસ્તી જાઓ રડે ખાઓ દેશ જાઓ વિદેશ જાઓ વિદેશની ધરતી માથે જો તમારો ધણી બનવું ને તેથી મને હસુડિયાની દેવીને મને સિંધુડિયા બેટની દેવીને મને મેનુ સુગોતરને ખોટ લાગે પણ જોજો મારી વસ્તી 5 ડગલા પાછા રહેજો મારી દરિયાના લોડની દેવી એ મારા બાપ સુરી એ જેવા સાકર્યું મારા બાપ સુડ્યો ઇન્ડિયા જગતની માલપા આવા ગઢિયા માથે દુઃખ પડ્યા છે મારી નાથ વડવા માથે આવા સંકટ આવ્યા છે આ દેવીના પીપલા એમનામ નથી લખાણા મારા બાપ પણ એ જગતની માલપા આપણે હિસાબ ભૂલી ગયા છે આખો રસ્તો ભૂલી ગયા છે
હવે માણસ પાયા લક્ષ્મી થઈ ગઈ છે, લાકડીનું બળ થઈ ગયું છે, ભાઈઓનું દૂધ થઈ ગયું છે, પણ જેથી માણસ અહીંયા કોઈ ન હોય ને તેથી દેવી પાસે ઓરતો આવે બાપ. મારું સુડિયાનું જગતમાં કોઈ એ ધાંગધ્રાની જગત મેલી પંચાલની ધરતી માથે મારો બાપ સુડિયો ગધાડા માથે સામાન નાખી અને હાલ તો થયો છે ને. ઓલા ભાઈઓ માંથી પાવ્યો જો મરી આવું તો ભાઈઓની માલમાં બધો કંઈક આવે છે મારી નાજ બધા સમાજની માલમાં અને કસોટી પડે ને એથી ભાઈઓ આપણે માંથી કહી જાય ને તેથી દેવી આપણે યાદ આવે. ઓલા મારા નિગાલીએ હવડે મરી નાખ્યો નબળા ગાડે કોઈ નો બે બાપની દેવી આવી છે. શું મરે દુનિયા આપણું પાણીમાં બાપ રવા દે અને વાળવાટે જીદુડીને મળે. હે દાદાની જગત મેલી આ કરિયાણાની જગત માથે મારો બાપ સુડિયો જેને સામાન નાખીને આવ્યો છે. તેથી આવો નાચનો મેળાવડો નતો મારી નાચ અઢી નાચ હતી પણ સજણ હતી સજણ મારી નાચ હતી આપણી જેવા નતા મારી બા. દેવીને વિગતે વાતો કરીને વિગતે સંભાળતા હતા. રવા દે મારા બાપ તું કઈ લેજે પણ જગતને કેવા દેશે મારા બાપ સુડિયાની વસતીએ મન નો ઓળખી મરી સુડિયાની વસતીએ મન નો ઓળખી. આ જગતની માલ પાડો જેલના બંધડા નો તોડાવી નાખો અને હાડા ત્રણ મરદું લાવો અને મારી મેનુસી મંદર પાસે કેડા મરદા ઉભા કરીને વાતો ન કરાવું તો મને જગતની માલ પા કોણ ઓળખે બાપ. दुनिया मरा बाप दुनिया गरीबी गली मर सुड़ियों बनी अजगत मायाबो तुम्हारा मन में मिल गई हमारी मस्ती है हमारा सुड़िया ना बनी जाओ. मन मिलू से कोसर ने बुलाओ बाप दीदी पैसे पड़ू तो दरबार बनना है. एक खाटलानी मालમાંથી પાલકમાંથી અવાજ આવ્યો. શું મારી વસ્તી પર જગતમાં ઓછાળો આપણો પાડો છો બાપ. મારી વસ્તી મને ઓળખી નહીં જગતની માલપા ઓળખી. રવાડે મારા બાપ સુડિયા મને ક્યાં જેવી બની છે મને ક્યાં જેવી એ મારા બાપ સુડિયા બોલે. મારી વસ્તી પાટકલા પાછા જો ભાઈઓની મારી નાચી મારી હગાઈ અને જગતમાં તમારો હિસાબ ન કરી દઉં ને તો મને ઈસુડીયાની દેવીને જગતમાં કોણ ઓળખે બાપ.
મારી નાચ ગરીબાઈ જાય હોય ને ત્યાં દેવી આવે છે બાપુ ગરીબાઈ કેવી ગરીબાઈ પૈસા આપણી પાસે ન હોય ખિસ્સામાં ઈ ગરીબાઈ નહીં હો રોડ માથે ઝૂંપડા કરી લેતા હોય ઈ ગરીબાઈ નહીં માણસ પાસે ગમે એટલી સંપત્તિ હોય ને છતાં એનો આત્મો દેવીનું ગાણું સાંભળે દુખ્યું કોકનું દુઃખ તો આહુડે ને તારું થાય ને દીદી દેવી આવી બીજાનું દુઃખ નો જોવાય મરનાથ ઓલા રાજા વિક્રમ ઘોડે પર દુખડી બની જાવ દીદી દેવી આપે વાતો કરે મરનાથ અવાજના હાથમાં હોય ને ગરીબાઈમાં ઈ દેવી તો એની ભાગમાં હોય બાપ લાકડાનું બળ મૂકી દો તમારા રૂપિયાનું જોર મૂકી દો ભાઈઓનું બળ મૂકી દો અને મારી ઈસુડિયાની દેવીના બલી જાઓ જગતમાં જો વાતો કરી નહીં મારા બાપ પેથી આયે વિશ્વાસ મારા બાપ પેથી આની દેવી કે ધાવડી જગતની માલપા તારી મધુવાય કહેવાય છે પેથી આ જેવા તને નહીં મળે મારી નાય પેથા દાદાની ભક્તિ દેવીની ભક્તિ જોજો આમ નામ નકરા ધોણે નિહાલ નથી થઈ જાય મારા બાપ આના કાંઈક હિસાબ કિતાબ છે વાહે બાકી દેવી તો વસ્તીની મારી પાસે 100 મહિનાના છોકરા પાસે દેવીનો વાહો હોય કેમ ન હોય આપણે એની વસ્તી છે પણ દેવી બાવળા સદામ ચાલે છે કાકા આપણા હાડિયા ઠીક હોય ને આપણો આત્મો ઠીક હોય ને ત્યારે ઈ જગતની માલપા મારી પાસ નાથ વજીતા એના બાના હું કહે છે દેવી હું કહે છે જગતની માલપા તો ન્યાનો ન્યા કરી વસ્તીનો ગણવટ કરી મારી નાથનો ગણવટ કરી અને મારી જગતમાં બધાને એક માળાના મોતી બનાવી અને જા તારા હાથે મોટી ઝાર ખાઈ ખમા નો કહું ને તો મને પેથેની દેવીની જગતની માલપા ખોટ લાગે મારી નાથ ઈ મારી માધાવડી મારા બાપ કેથી આવી મારા દાદા જીવલા મારી માધાવડી મારા બાપ દેવીની ભક્તિ કરતા હતા પણ પ્રથા દાદા પાસે દેવીનું પૂન કેટલું પાળતા હતા એની આપણે વાત થોડી કરવી છે નકરા ભોવા થઈ ગયા નિહાલ નથી થઈ ગયા દેવી પૂજી લીધી નિહાલ નથી થઈ ગયા આની વાહે વસ્તીને ઠીક રહેવું પડે છે ભોવાને ઠીક રહેવું પડે છે તો આપણે કહલ પડે છે બાકી જગતમાં એમ નામ રેઢું કાંઈ પડ્યું નથી મારી નાક દેવી પૂજા માટે નથી થઈ ગયા આ જગન કરે માટે નથી થઈ ગયા દેશના કરે માટે નથી થઈ ગયા આનો ગણવટ કરી આનો જગતની માલપા પગલું ભરવું પડે છે
કેમ મારી નાચને હારે રહેવું, કેમ હગાની માલપા વર્તમાન કરવું, જગતની માલપા કેમ હાલવું? ડગલે પગલે દુનિયા એમ કહે છે કે દેવી કહળ આપે, પણ હું એમ કહું છું આપણે ઠીક હોય તો દેવી કહળ હામી ન આપે. પણ એ આપણે બધી જગતની માલપા ખબર પડી ગઈ છે કે આ કરાય આ ન કરાય, આ કરવા મારી દેવી ખાઈ જાય, જગતની માલપા મારી નાચને ખોટું કરવા જાય, અહીંયાનું પગલું ભરીશ, જગતમાં હું કોઈનો ખોટું કરીશ ને પેલી તો મારી દેવી ખાઈ જાય છે. આવું જેની પાસે હિસાબ હશે એની પાસે દેવીની વાતો હશે. જગતમાં આવું કોઈ પાડ્યું છે ને મારી નાચ, એટલે યાદ આપણી સામે દેખાય છે, બધું આપણે જોઈ રહ્યા છીએ, આપણે વાતો કરી રહ્યા છીએ, દેવીની વાતો છે. જેના માણાના આત્માની માલપા પાપ ભર્યું છે, પેટની માલપા પાપ ભર્યું છે, મીઠી મીઠી વાતો કરી દુનિયાને છેતરપિંડી કરવી છે, એની પાસે દેવીની વાતો ન કરાય મારી નાચ. જગતમાં આવું બધું સંકટ આવે છે, નીતિનું ખાવું પડે છે, નીતિ હાલવું પડે છે, નીતિથી જગતની માલપા રહેવું પડે છે. દેવી પૂજક સમાજ આપણા તમામ દેવીને માણે છે, ખવડાવે છે, હું બહુ માંડવા જોઉં છું, પણ બધા સુખી નથી હોતા મારી નાચ. એનું કારણ છે દેવીના હિસાબમાં રહેવું પડે છે. બીજું દવાખાનાની માલપા આપણા 5 રૂપિયા જાતા હોય, કોઈ નાચની માલપા ખોટા વખાની માલપા જાતા હોય, કોરાટની માલપા જાતા તો સમજવાનું હણનો રૂપિયો આવ્યો છે. બાકી આપણે મહેનતનો રૂપિયો હોય ને એ ક્યાંય બાપુ ખોટી રીતે રૂપિયો ન વપરાય હો. ઈ મારા બાપ તેથી આની દીદી આન મળી મસ્તી નો ધણી બની યાર જગતી માં વ્યવહારી વાણીઓ બનાવી જગતની માલમાં 52 ગજનો વાવટો ચડાવ્યો. મારી ધાવડીના તો મેજા હામ કોઈ જોવે, મારી વસ્તીનો હામે આંગણે સીધન પોસાનો હિસાબ ન લાવું દીદી મને ધાવડીને ખોટ લાગે મારી નાચ. ભૂકો નો કરી નાખો તો મને ધાવડીને ખોટ લાગે મારી નાચ. આવા ધર્મના હિસાબ કિતાબ છે મારી નાચ. એમ નામ જગતની માલપા આ તો મારી નાચ છે. ઈ એક ગંગા છે, દેવીનો એક આકાર છે. દેવી તમે ક્યાંય જગતમાં ભાળવાના નથી. મારી નાચ છે ઈ દેવીનું રૂપ છે. મારી નાચમાં તમારે કેમ રહેવું કેમ હાલવું, ઈ નાચે તરવું ને નાચે મરવું. જગતની માલપા તમે બીજાનું ગમે એટલું રાખશો ને તો ઈ કોઈ તમને આગળ નહીં લાવે. આપણી નાચ હારે રહેવાનું. જે આ જગતની માલપા વાતો કરી રહ્યા હોય, દુઃખ તો અમારી માથે બહુ પડ્યા છે મારા બાપની દેવી, પણ આ બેઠે એનો પ્રતાપ છે. આહુણા તો એનું છે. જગતની માલપા કોના આહુણા છે? મારા બાપ બાવનની દેવી, મારો બાપ રખો રખાની દેવી, એ રાજકોટની દેવી, અને એક મારો બાપ હરવાણિયા કોમનો ભાણજી બેઠો ને ઈ મારી નાચના આહુણા એનું છે મારા બાપ. પણ જગતની માલપા એનું બનવું પડે બાપુ, એમ નામ રેઠું નથી પડ્યું કાંઈ. આજે અમે ભાડાના પૈસા લઈને રાજકોટ ગયા છે, આનો અમારો ટાઈમ નથી થયો. આવી વાતો કરવી તો દુનિયાને એમ થાય શું આ ગપ્પા ડાબા બેહી ગયો છે, પણ ગપ્પા નથી ભાઈ. આ તો વેળા વાળાને જેના ગાડે બેહે ને એનું દુઃખ ભાંગીને ભૂકો કરી નાખે. માણસ દે ઈ ટકનો દેહ મારી નાચ. પણ જેથી કોઈ મારા બાપ બાવનની દેવી જેથી જેના સાપડે બેસે ને જગતની માલપા ધન ફૂટવા ન દે. આ એનું દીધેલું છે, આ એની વાતો છે. મારી ગેલડી મારી પાવાની દેવીની મારા બાપ આખરે દીધી. આ એના મને ઓરતા આવે છે, એના હું પડે છે તમને આજ તમને દુઃખ નથી. દુઃખ તો દેવીના વાતો છે. રવા દો બાપ, દેવીના હિસાબમાં આવો. દેવી જગતમાં તમારો જોતી હોય તો છેલ્લો સાંડી નહીં હલાય આપણે સી દેવી
જગતમાં બધાય ખોટું કરીએ છીએ આપણાથી નહીં થાય એ વડોદની જગતમાં તમારા બાપ લાખલા હતા ભજનજી એકદમ નબળે મસ્તી પાઈ આવી દિને મારી તમને ઓળખો મિત્રો આવી દુઃખની વાતો કરવી ને તો રાત વહી જાય કોની આગળ વાતો કરવી ઘણા મને કે રમેશભાઈ આપણે દેવીના બે શબ્દ દાણા જોવા છે દેવી ઘણી કરવી છે એમ દેવી નથી મળતી તો દેવીના આપણે હોય ને દેવી રેડી ગોતી ગોતી આપણે પાસે આવે છે હોતા હોય ને સપનામાં આવી લીધી છે હાલો મારી વસ્તુની જગ્યામાંથી હાલો મારે દુઃખની વાતો કરવી છે શું છે તારા દુઃખની વાતો એ જગતમાં મારી કીધી કોઈ ન કરી વર્ષો વીતી ગયા મારો હિસાબ કિતાબ ન કર્યો વડોદરી જગતમાંથી તમારી ઉંમર પાડી ગઈ છે હું તો એક નિરાધાર મનખ્યા છું મારા બાપ લાખાની દેવી મને તારી કઈ રતી ગતિની ખબર નથી પણ તું કે ઈ માય માય હું હાલ્યો આવું આટલું જ જાણું જેથી તો દેવીની જગત માથે હું વડોદરી જગત માથે ગયો ને તેથી મારી પાસે 100 રૂપિયા ખિસ્સામાં ભાડાના હતા દાજી મમ્મા આ દુઃખ પડ્યું હોય ને એને ખબર હોય દુઃખની વાતો દેવીની વાતો બની મારી અડીડો નાચ અને ઈ વડોદરી જગત માથે જ્યારે ફોર્યો નથી મેં દેવી બાળી ન તો મારા બાપને ભાળ્યા ન તો મારા વડવાને જોયા અને મારા દુઃખની વાતો આય મારા કમલા મારા લાગલા ચાર આજ બેની રહી ગઈ વડોદરી જગત માથે મારા બાપ ગોબર વખત મારા બાપ ગોબરની વખતમાં હાડા તારી ઊભી રહી ગઈ જોજો દેવીનું ભાઈ આપણે બળ કરવી છે ને એની દેવી જવાબ નથી આપતી ભાઈઓ રૂપિયાનું બળ લાકડીનું બળ મારો બાપ ગોબરીઓ નબળો વિશ્વાસ છે આવી રાત આજી રાત રાતનો બદલો કર્યો જે કાંઈ કાલાવાળા મારી પાસે કર્યા અને 4 વાગ્યાનો કાયમ થયો દેવીના જનાવર લાવ્યા મારી માં ગેલડી પાઠ ખાવાની દેવી બનાવત મેરડી તને તને લાવી પડમાં ઉભા મૂક્યા હાલ મારા બાપ લાખાની એક દી બે દી ત્રણ દી હાડા ત્રણ દી ઉભી રહી કેટલા દી આ વડોદરી જગતમાં હાડા ત્રણ દી ઉભી રહી કોણ ઉભા રહે નાજીલા જે કાય છે આના આડાવડા ભાઈ પાસ આટલા બધા ટોળા દીધી નતા પણ એ જગતની માલપા મારો બાપ ડાયલો મારા બાપનો દીકરો ફાટક પર લુગડા એના ગરીબાઈ આટો લઈ ગયેલી લુગડામાં બિચારો કોઈ એનું માને નહીં ગમે એવું વાતો કરે તો એને કોઈ જગતમાં એનો હિસાબ મનીખાની માલપા નોની દેવી પાસે એનો હિસાબ થાકી રહ્યો એટલે કુબામાં જઈ ઢોલું ખાધું આ કિહાય કેટલો ઉદાગરો માણસ ખમે ફટ ઢોલું આવ્યું ઊભી રહી મારી પહાવાની દેવી મારી બેનની મેરડી મારી ભાટલાના સાસનની રમનારી મારી એકતાના ધાડાની દેવી મેરડી અરે મારા લાયલા તો જો જાગસ બાપ અરે માડિયા મારી અંદર કેમ આવે કેમ ની દરા રામ જાને વસ્તુને કેને શું કહો કે જગતમાં વડોદરી જગતમાં જે નકલ કરી રહ્યા છે તમારો ગોબરીઓ અસલ છે ને લાકડું વગડાવે છે લાવો મારી પાયર પાસે આપણે લાખોની પીપરે બાંધી દો મારી વસ્તી અને જો ખાડિયા કેટારે જોડે હિસકા મારતી પાછી પડું ને એટલે મને જગમાલ વાહણી દેવીને મને ગરીબાઈ આવું
મોટા દીકરાને ભાઈઓ એક વાત છે હાડા તંત્રથી દેવી ઊભી છે તો હાલે તો વાત કરું જનાવર નહીં હાલ મારા બાપ લાખાની દેવી આજ તારી વાત હોય તો દાદા કરે હાલ હાલ નહીં કરું ત્રણ તાળે પાડીશ એક બે ને ત્રણ તાળે પાડું તો તને જનાવરા ઉઠી દાવા પડે તો મને લાઈ લાઈ એમ થાય મારા બાપની દેવી સપને આવી વાતો કરી હાચી આવી રીતે એક બે ને ત્રણ તાળે પાડી બાવાની દેવીનું મેલડીનું જનાવર મારી માં ગેલી પાટ તને ધણાણ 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 નાદેલા કોઈ સદન મારી ના દેશે ઓ ભાઈ બધા પેટ ભર્યા ન હોય તારી ગળી એટલે આવી સે કરું કા હાલ બને બસ તારી કીધી નહીં કરે તને નહીં તારું હાલમાં તો નહીં દે પણ હું કહું છું હાલ એક બે ને ત્રણ ખેલ જનાવરા આગ્યા તેરે પછી કોઈ નાચે લાય કીધું લાયા દાદા બસ કરો બાપ બસ કરો દેવીના પારખ્યા ન હોય ભલા માણસ અરે તણથી દેવી ઊભી છે ને આવડો જનાવર દાટવી નતું ખચેરતું અને ત્રણ વખત જનાવર હાલી ગયા આજી પછી દેવીના પરમાણ હું હોય વાત કરો જે હોય દયા દાદા રવાજો દેવીના પારખ્યા ઝેરના પારખ્યા ન હોય અરે તમારા બાપ ડાયલે વાત કરી ભાઈઓ દેવી તો આવું વાત કરે છે કે મારો જે ગોબરિયો અસલ છે મારો અસલ છે ગરીબાનો 500 નો લાખલો લાખલાનો જરામિયાનો ભારમલિયાનો ગોબરિયો અહીંયા સુધી હાલી આવી છો મારી નાચ લાવો મારા ગોબરિયાને મારો અસલ અને પછી આવડે પીપરે બાંધી દો જો હવાયો લોટ મારતી પાછી પડું ને મને ધમાલ વાહની દેવીને ફોટ લાગે મારી નાચ પણ ઓલા માને ખરા ભાઈયું ને હારું એ લાગ્યું નહીં દેવી ને કે છે ગોબરિયો એક જ તારો છે અમે તારા નથી એટલે તમે એના સવો પણ ફેર છે એમાં દેવી ને હૈયા નો હાડીક્યું હોય અંતમાં વાલું હોય દેવી ને અંતર નો વાતું જે છે ને એનું ખોળિયું સોખું હોય જેના હાડક્યા સોખા હોય દેવી ને ઈ વાલા હોય બાપુ એમ મારા બાપ લાખાની દેવી થી વડોદની જગત માથે આવીને ઊભી રહી ને તેથી મને કાંઈ ગતિની ખબર નથી તેથી એક જ વાતની મને ખબર હતી મળે તું કે ને એ આ મારે વડોદની માલપા કોઈ મારા બાપને દીકરા તારું કીધું ન કર્યું એનું કારણ શું છે વસ્તીને હું જોતું છે મારે કાંઈ જોતું નથી મારે તારી કીધી કરવી છે મારી ભાઈ એક જ વાત હતી આ દેવી જમવા અત્યારે ઊભી રહી છે કારણ આ વાત મારી દેવીની થાય છે પણ મારી નાચ જાણવા બધાને મળે છે આમાં તેથી મેં એક જ વાત કરી કે તને ઠીક મને ઠીક તું કે ને જગતની મારી પાસે તું કે તો આંબડી આવું તું કે તો મોઢુકા જાવ તું કેતી હોય તો લીલવડા જાવ તું કેતી હોય તો તારા લાખાના પાણકામાં જાવ તેથી મારા બાપ લાખાની દેવી વડોદની જગતની માથે બોલી તમારી વિશ્વાસી વસ્તી તો ક્ષેત્રમાં ઊભી થાવ જગતની માલપા નંબર નો પાડીને ખાવ ને તેથી મને લાખ લાખ આવડેલી દેવીને મને જાપેતી દેવીને તાજબ દર્શન કરી લે તમારી વસ્તી ને એક દેવડો જે લાખાના પાણકામાં નંબર તેથી મને જાપેતી દેવીને ખોટ લાગી બચે ભાઈઓ હગા નાથેલા બધા એમ કહેતા હતા રમેશભાઈ તમે હું કરી રહ્યા છો મારી નાથ દેવીની વાતની તમને ખબર નથી મારી દેવી હું આ જગત માથે રમતું કરે છે એ મને ખબર નથી ઈ કે મારા કરવાનું દેવીના ચાર મઠ જગતની માલપા વડોદની જગત માથે બનાવેલા એ મઠ કેન્સલ કરીને પછડીના ધર્મે ઊભી થઈ મારી નાથ આ જગ્યામાં મારી કીધી નોકરી વસતીએ ભાઈ
જગ્યા ખોટી ન હોય તો આ તમને કહી દઉં કોઈ જગ્યા દેવી ખોંચલ નથી કરતી ખોટી નથી કરતી પણ એ જગત માટે એની કીધી નથી થતી ત્યારે દેવી બહાર પછી એના ધર્મે થાય જેથી આપણે વસ્તીનું એકાર અભિમાન રાવણાએ વધી જાય ને દેવીની વાતની આપણે સહી ન કરતા હોય તો દેવી શું કરે મારા બાપ જહમતિયાની દીદી મારા બાપ લાખા દીદી વડોદની જગતમાં કે બેટા વડોદની જગતમાં છે તે મારી કીધી કરીને આ બાપા અત્યારે ગાંડાયું કરે ને એ જ બાપાની પાસે દેવી બોલી કારણ કે અવસ્થા થાય પછી ગમે એના મગજમાં ફેર પડી જાય છે ભાઈ દેવીને જમાડી મારી માં કોઈ ભાઈઓ નતા મારા છોકરાએ નાના હતા પણ આજે માંથી આહુડું નો હુકાય મારી લાજ રવા દે મારા બાપ લખાય તારી ગતિ અમને ખબર નથી વિશ્વાસી વસ્તીને છત્રીસ નહીં પર બાપ લાખલા જમતિયાની દીવી ભુવાની પાસે દેવી આવી નંબર પાડ્યા દેવીના જનાવરના ચાર અમલ પી કે મારી વસ્તીને તારે જે કેવું કે મારા બાપ લાખાની દેવી કઈ લે તારે જે કેવું હોય દીદી એક જ શબ્દ બોલ્યા છે આ ભુવારી એવું ભાઈ માંગ મારા રમલા વડોદરી જગત માથે મારી વસ્તી મારી કીધી ન કરી તે મારી કીધી કરી ને મારા ભૂવો થવાનો શોખ નથી મારે તો તારી વાર્તા સાંભળવી છે જગતમાં દેવી જમીન બીજી વાતો કરે બધી પણ મારા બાપના પાયે દેવી દેવી આવી ને કીધી હું એક જ ઓળખ્યો છું વડોદરી જગત માથે બે ભાઈ છે મેં તો મારો ભાઈ નાનો હતો ને ઈ ન ઓળખ્યો હું ઓળખી ગયો કે મારા બાપની પાસે દેવી બોલે છે મારે કાંઈ નથી જોતું મારી બાપની તે મારા રાગ ફકીર માળાની વડોદરી જગત માથે આબરૂ રાખી દીધી બસ નકર દુનિયા દાંત કાઢત મારા કે સીડ્યો તો ને મારો દીકરો સીડ્યો એવો પીડ્યો પાછો તે મારી રાગ માણસની આબરૂ રાખી દીધી ને આવી ગયું બધું મારે કાંઈ માયા જોઈ નથી તને દિયા આવે તો દીજી દેવીને થોડું કેવું પડે ભાઈ આમ કે કો દીકરા દ્યો માયા દ્યો તો મારી અંતર ધ્યાની છે એને ભલામણ ન કરવાની હોય દાજી મામા દેવીને દુઃખ હોય એની વાત આપણે સાંભળવી પડે અને આપણું દુઃખ હોય ને જરૂર એ દૂર કરી નાખે છે પણ એનું બનવું પડે બાકી આખી રાત ધૂણવી ડિસ્કા કરી લે ખાઈને હવાર હવાના ઘરે શું દેવી ને સોન કલાકાર હું ગાતા તાર હું કીધું આખી રાતમાં કાંઈ યાદ રહ્યું એમ નથી કાંઈ જગતમાં મફત પડ્યું ભાઈ એના ભોગ દેવા પડે અત્યારે આપણે દેવીનો જગન રસી રહ્યા છે કાલે આપણે મારી નાતની માલપા ખાલી વ્યવહાર બારું બોલો ને તો દુનિયા તમને ફેંકી નાખે છે બધાને બધી ખબર પડે છે હો કે મારો દીકરો હાજે વાતો કરતો હતો ઈ બીજી છે ને અત્યારે જે હાલ હાલી રહ્યો છે ઈ બીજી વાત પણ એમાં નામ નથી કાંઈ રેઢું પીડ્યું મારી નાખ દેવી હાટું થઈ બહુ દુઃખ પડ્યા છે કેમ મારા મામા દેવલા માથે જયારે કસોટી પડી દે ત્યારે દેવી મળી છે ભાઈઓએ સાથ છોડી દીધો હગાએ સાથ છોડી દીધો ને રાજકોટની જગતમાં નાના નાના બસડા લઈ નાણા
એટલે બાયુના કાન ને નાક વીંધતા હતા. કાગળ લેવાના પૈસા નતા મારી નાક. છોકરા તડકે પડ્યા હોય, ફૂલને સાયે પડ્યા હોય, બિલ્ડિંગોના સાયે પડ્યા હોય, ગામના માણા ખીચડી અને રોટલાના બટક્યા દઈ દે, એ ખાઈ દિવસો કાઢ્યા છે. મોટી મોટી વાતો જગતની માલપા ન કરાય. આપણા આત્માની માલપા ગરીબાઈ હોય તો દેવી રેડી ગોતી ગોતી આવે આપણને. ઈ રાજકોટની જગ્યામાં મારા બાપ બાવલની દેવી વસતી નો ગોવાળી બની. ક્યાં ગઈ મારી બાવલની? મારા ધર્મચેરી વસ્તી ક્યાં ગઈ? મને જોગડીને હાંભરી એક જગતની માલપા. અહીંયા તો મારો બાપ બાવન જમાડતો તો દેવીને. આ દેવી ભેગું કરે જો તમે. આ જગતની માલપા મારો બાપ દેવીને જમાડતો તો બાવન દાદાની વસ્તી. આ તો જહમત દાદાની વસ્તી છે. પણ દેવીને બધા હરખા છે મારી નાથ. એને કોઈ વાલા દવલા નથી. જે એનું પાળે આ કોઈ મારા બાપે દેવી ઊભી કરી એટલે મારી બની જાય એવું નહીં મગજમાં રાખવાનું. એટલે એથી હવાયો જાગત એની પાસે હોતી નથી. આકડિયાની જગતમાં છે આપણા લોરિયા સમાજની માલપા દેવી પૂજકની માલપા દેવીને જમાડવા બેઠા. દેવી ઊભી રહી ગઈ. પણ દરબાર એક ગામના ઢોર સારતો તો ના રાજજી નમન કરીને હાલતો તો. આ આકડિયા દેવી પૂજકના ટોળા બેઠા હતા. પણ સજણ ઓલા કે છે ને વનરા ઘણી પણ એમાં સજણના છોડવા ન હોય ને તો દેવી દુઃખની વાતો કોની ફાયદો કરે. બાપુ દરબાર ગામના ડોબાનું ધન લઈ ઢોર લઈને સારવા જતા હતા. પડખેથી મડની પડખેથી કેળો હાલે દેવીને જમાડતા હતા. દેવી પૂજક સમાજ બધા ટોળા વળી બેઠા હતા. દેવી ઉભી થઈ ગઈ, નિમાણા થઈ ગયા. પણ દરબાર રહ્યો ને દેવીને પૂન પાડતો હતો. બાપુ એને રાજ્ય નમન કરી અને પછી બાલ લઈને સીમમાં સારવા જતો હતો. કોઈએ દેવી પૂજકે વાત કરી બાપુ દેવી હજી ઉભી છે, આવી જમીન નથી. હે 4 વાગ્યાની દેવી હજી ઉભી છે, દી સડી ગઈ. દરબારને પેટમાં શેવડો પડ્યો કે અરે મારા બાપની હું વાત કરો છો? હાલો હાલો. દેવીની જગતમાં જઈ ટપોરો મારી. તારી વસ્તીએ તારું ફૂલ નહીં પાડ્યું હોય પણ મેં દડિયાએ જો તારું ફૂલ રાખ્યું ને રાજી રતી ભાર તો હાલ હાલ હું ઊભી છું. ધનાવરા હલાઈ ગયા. દેવીને જમાડી દીધી. હજી દરબાર ને જવું પડે છે. દેવી જમવા ઉતરે જાવ આગળ પૂછી લેવાનું પડે. આની વાતની કોઈને હવા ન રાખવી. આ તો પાળે એનું પૂરી છે બાપુ. એમ દેવી નું જગતમાં પૂન પાળે ઈ મારી નાથ. એની પાસે જઈ ટમકો કર. અગર કે ઘણા વ્યાઈ ગયા એમ જવાબ નથી મળતો. પથરામાંથી જવાબ લેવો, આ લુગડામાંથી જવાબ લેવો, સંદર્ભમાંથી જવાબ લેવો છે. શેના છે? કપડાના છે, લોઢાની સરી છે અને પથ્થરની મૂર્તિ છે, એમાંથી જવાબ લેવો. એમ નામ થોડો નહીં રે. માણસ જે લાખો ગમની વાટો થી દડતા આવતા હોય, પગપાળા આવતા હોય, ઉઘાડા પગ્યા આવતા હોય, નાથી માનતા કરે એ મારી સોટેલાના સાવણ આટલું મારું દુઃખ ભાંગી નાખતો સોટેલા હાલીને આવીશ. કોઈ એમ કે બગદાણાની જગત માથે મારો બાપ બજરંગદાસ બેઠો છે, એને એમ કે આટલું મારું દુઃખ ભાંગી નાખતો હું અહીંયા આવીને માનતા કરીશ તારી. તો એ માણસ નાથી પોકાર પાડે છે, નાથી પથરામાંથી જવાબ અહીંયા જાય. વિચાર તો કરો. આપણે અહીંયા પડખે બેઠા હોય ને આપણે દેવી સાંભળતી નહીં તો આપણામાં ભૂલ છે. દેવીમાં ભૂલ નથી મારી નાથ. કારણ એ પથરામાંથી જવાબ લેવો એ કઈ રેઢો નથી પડ્યો. ઈ મારા બાપની દેવી, મારા બાપ જહમતિયાની મસ્તીની ખબર્યું રાજકોટની જગત
દેવલાના હુંડલે ઢાક્યા બસડા, નાના નાના બસડા. અને દુઃખનો કોઈ માપ નહીં. હાંજનું હોય તો હવારનું ન હોય, હવારનું હોય તો હાંજનું ન હોય. આવા દિવસો વિતાવ્યા. પણ મારા બાપ સહમતીની જે ગરીબાઈ હતી ને એ પૂરી દેવલાને મળ્યું છે. ભાઈ ભાઈથી 5 ડગલા પાછા રહ્યા હોય, મારી નાતથી 5 ડગલા પાછા રહ્યા હોય ને તો દેવી જરૂર એનું નબળું પાલ્યું સંભાળે છે. ઈ દેવલા માથે કસોટી પડી. દેવાભાઈ ને 100 દીકરા, 5 હતા યાદમાં છે. એક મનોજભાઈ કરીને નામ, ઓરી માતાજીની માલપા મનોજભાઈ સ્વર્ગવાસ થઈ ગયા. આખરી કસોટીની માથે પડી. મારા બાપ બાવનની દીવી તે મારી સંભાળ નો લીધી. મારા બાપ મોતીડા લીધી. એ મારી માં જોગણી, મારી ઉદરના ઝાપાની દેવી આજ મારા બસડા માથે, મારી માથે ખનખનની વેળા પડી. તું કહી ગઈ ને તો તું મારો ધણી હોય તો આવા દુઃખો મારી માથે થોડા હોય. આવી રીતે ગામડાની માલપા નાક કાન વિંધવા જાય. બાઈ બિચારી ઘણી એમ કે દેવાભાઈ આ તો ભગવાનની લીલા છે. રાજુબેન ભગવાનની લીલા છે. આ તો એના રમકડા બનાવેલા છે. એની મરજી હોય તો લગી રમાડો, બાકી તો ઈ હકેલો કરી લે બાપુ. પણ હયું હાથ નો રહે. ઓ મારી નાક ઈ રોટલા ના બટકા ખાતા આહુડા દારૂ થાય. મારા બાપ બાવરજી હી રાજુબેન ને દેવાભાઈ ની આંખમાંથી આહુડાની ધારું થાય. બેન તમે કેમ રહો છો? હું તમારી માથે દુઃખ છે. મારો દીકરો એક સ્વર્ગવાસ થઈ ગયો હશે બેન. તમારા ભાઈમાં હશે તો બીજા દીકરા થશે. રવા દે મારા બાપ મોતીની દીવી, રવા દે મારા બાપ જહમતિયાની ગરીબી તન્હાબરી. રાજકોટની જગત માથે એવા દુઃખ પડ્યા ને મારા બાપ રખાની હાજરી. મારી માં 4 ભમરીઓ રથ જોડી આપની માલપા હાલી આવે. અને મારો બાપ રખો પાબંધી કર્યું, આટિયાળી પાઘડી હાથમાં જેડીયો. દેવલા હું તો સબ જાગસ બાપ, રાજકોટ નો રખો બોલું છું. તારી કસોટી પૂરી થઈ ગઈ. માણસ માં તો દુઃખ પડે ને દીદી આપણે દેવી જડે છે. આવી જ કસોટી પડે છે બાપ બધાયમાં. હું રખો રાજકોટ નો રખો બોલું છું. આ કોણ છે ઓળખી લે. તારી દેવી જોગણી છે, રથમાં બેઠી રાજા વિક્રમની દેવી. માંગ મારા દેવલા માંગ ને આ જગતની માલિપા. તું માંગ ને ઉદેથી પાછી પડું ને તો મને જોગણી ને મને દાદા બાવનની દેવીને ખોટ લાગે મારી નાક. આવી તારી અમર વાતું છે. મારા બાપ બાવનની દેવી, મારા બાપ મોતીની દેવી, મારા બાપ જહમતની દેવી. આ તારી રચના છે. અમે તો કાલ વ્યા જવાના છીએ. પણ આ મારી નાચનો મેળો, મારી નાચનો પંખેડાનો મેળો છે ને દેખાવા દેતી ને અમારી અરજી આટલી છે તારી પાયા. અમારે કાંઈ જોતું નથી. અમારા ભાગમાં હશે તો દીજે. મારા બાપ બાવનની દેવી અવસતીની માયા મૂકી છે. જ્યારે દેવીનું ટાણું આવે તે અજયભાઈ મારી પાસે આવી ઓછાળો બનીને બેહી જાય. રમેશભાઈ મારા ઘરે 4 દીકરીઓ, મારે દીકરો નથી. ભાઈ દીકરો તારા ઘરે દિશે. મારી માં જોગણી મારા બાપ બાવનની દેવી જરૂર તને દીકરો દેશે. શાંતિ રાખ બાપ, એના ખજાને ખોટ નથી. પણ કોઈના કિસ્મતમાં કળોયું માંડ્યું,
જગદંબાનો અવતાર છે, દીકરીઓ છે, ઈ કઈ રમત નથી. એને ઓળખો ને, દીકરી તો બેડો પાર કરી દે બાપુ. દીકરી તો દીકરી છે, જેને દીકરી હોય ને એને ખબર. દીકરા રહ્યા ને એની કરતા દીકરી આપણને વધુ વાલી છે. હું લેવા એ પારકા ઘરની માનક છે. ઈ મારા બાપ બાવનની દેવી હાંભળી ગઈ, મારા બાપ સહમતિયા. હું મારા અજય તું આવડું હું મારી પાસે પાડે છે. શાયદ તને નામાધારી દીકરીને પાંચમો દીકરો તને ન આપું, એથી મને 52ની દેવીને ખોટ લાગી જાય. આવું નંબર પાડી આ તારે માને જે કાંઈ જમાડી રહ્યો એની કમાણી છે. દીકરાની માનતા હતી ભાઈ અજયભાઈને, અને આ એનું દીધેલું છે આપણું કાંઈ દીધી મારી નાથ. ઉદળ જાવું માને ઉદળ જાવું, રાજા વિકમ હારે ઉદળ જાવું.
સ્પેશિયલ ઝીલણ્યું છે એ સોની માંગણી આવ્યો બાબે ડુંગરી આવ્યો માનો માંગણી આવ્યો સોની માંગણી બોલો શારબાઈ માતની જય, બોલો શારબાઈ માત, બોલો શારબાઈ માત.